વાહ ભાઈ વાહ, મજા આવી ગયો ભાઈ. હરદ ઉલાડવામાં પણ છોકરાની વહુ એ જે ઓહો ખીર બનાવી છે, પૂરિયા જે બનાવી છે, ઓહો તિરુપતિ તેલમાં જે વડો તળ્યો તો ઓહો હો હો, મજા આવી ગઈ પડવો. મારા બાપ ની છોકરી, તારે કેવું રહ્યું હરાજ માં? મારે તો હુખડી ના બે ટકરા પકડ્યા હતા છોકરાએ, અને શિખર હુખડી શેની બનાવી હતી, બે ડાઢ્યા હતી અહીંયા પાડી ઠીબુલ. પેલા પણ તારે સપને જઈને કેવાય ને કે મારે ડાઢ્યો કામ નથી કરતી તો પોસું પોસું રાખજો હરાજ માં. હવે સપને તો જોતો પણ લીટ ગાડતો આવ્યો પાછો. ચમલિયા હું તો વરે શું છું? અલ્યા શું નથી છું ઈ કે? સપને જાતો તો જાતો રહ્યો, પછી તો પોતરાની વહુ વેટણી મને કે દાદા તમારો છે ને મને હોના નો હાર લઈ આવવો પડશે. પુત્રો કે મારે 5 લાખ ની કે જરૂર છે, હું જુગાર માં હારી ગયો છું, તમે કે મરી જાય ગમીએ જઈને ચોરી કરી આવો, ચો જાવ કે મારે મર્યા પછે હક નથી કરવા જેતા હો આ છોકરા. તારે શું હતું હરાજ માં? હળદ તો ભાઠો હતો ગોડા બાવલ નો, હવે આટલો મેળ માં ચમ બોલાશે? આ તો બીજું શું કરું કે મારા હારા છોકરા એવા પાછા છે ને 12 મહિના થી હરાજ ની વાટ જોઈને જોતો, એક લોંદો ખીર નો ગળા ઉધી નથી પકવા જીતો કે? અલ્યા તારે તો કાઠું કર્યું, પણ તું હરાજ ની ખાય તો પછી તારું શરીર ખકડી જશે. હવે મને ખબર છે કે શરીર ખકડી જશે, પણ કરવું શું? હોમે થી ખબર આવે તો ખાવું, બાકી ગળા પકડી ને તો કેમ માગવું કે? હવે માગવું પડે, આ તો તું હતો, બાકી મુ હત ને તો ધોક લઈને જોત અને નાખોત બબે ઉભા મોરાની. હવે ગમે આમ તો એ આપણો છોકરો હશે, એવું આપણા થી ના કરાય બેળ્યું. હા એ તો છોકરો છોકરો બનીને રહે ને તો જ હારું પાછું હોય, અત્યારે તો મરી જાય એટલે છોકરા આપણા બાપ બની જાય છે. હા એ વાત તો તારી હાસી છે, ઓ કોણ ની બુટ ભાઈ. હા તો પછી જા છોકરા પાસે નાચ બે કોણ પટાની કે કે ભાઈ અમારે ખાવા જોશે હારું હારું હોય. આજ જો તું મરી ના ગયો હોત ને તો તન માર ઘર લઈ જઈને જમાડો, મારી માની સગર ખોટું બોલતો હોય તો. તારે જમાડવાની ઈચ્છા હોય તો હું હરાજ ની ખાઈ લઈશ, મારે એવું કઈ નથી. ઓય મુય પૂછો ટાઈટ રખડું હરણ, પેલું મારું તો કરવા જે ભૂખડી બારે સહારા તણપા. હાલ હાલ વધાર છેલા હાલ વહુ થાપરી જા, મરે લામે માણશે મરી જી. ઓ ભાઈ અલી હવે કાસડા થઈ રહ્યો તો થોડો સા મેળ સા. એ પ્રભુ મજામાં બા? હેલો હા બોલો. હવે શાના હરાજ નાખવાના હોય? દોહો કોઈ વધારી ગયો હોય તો હરાજ નાખે ને. તમે મત ભડકો, તમારી વાત નથી, આ તો અમારા ડોહા ની વાત છે. આને કઈ રીતે કેવું કઈ ડોહો મુજ છું? હલો કીધું તમારા ડોહા છે ને તમારા હાડું ખૂબ વધારી જશે એટલે તમે એને હરાજ નાખો, જે નાખો એ ચાલે, અમારે તો ખાલી કોટરી ના ઢગા કરી જશે. હવે કેતો તો એ માથામ ફૂડું જાય ડોહા ના. ડોહો વોડકા પીતા? ઘા મળે તો આરેશ અને ઓફિસરે ઉલાડતા. ગમે આમ તો હું શોખીન જીવડો હતો ને ભાઈ. જો બટી આવી ઘરની વાત બારે ના કરાય ખરાબ લાગે. હવે ચમ ના કરાય, રોડ ઉપર લઈ ગયો છે રોડ ઉપર ડોહો, ખાલી એક વીઘા રેવા જીધી હોત ને તો એ સારું હતું. હવે એ તો બિચારા ની કોક મજબૂરી હશે. હવે શેની વહોડા ની મજબૂરી? બિચારા માર માં કેતો મને રોજ કે મારો રોયો બે બે ગર્લફ્રેન્ડ રાખતો, અને હું કોક કેવા જવું તો દારૂ પીને ખાડે ને ખાડે કૂટતો બાપડી ને. ઓહ ડોશી તારો લાડવો સોળે, તું જ બધું વાંક ને ફેલાઈને જઈશ એમ ને. મેં કીધું આ છોકરો નફરત છે માટલી કરે છે ઉપર આ બાજે, જો સૂટલે પકડી ના મારું ને તો હું આ દીવણો હશે નહીં. બા જોવો મને તો અત્યારે એવો કાળ સડે છે ને કે મારો દાદો દેવણો મારી હોમે આવી જાય ને તો ઓલો ખાલી ઢગો પડ્યો છે ને સિંહલોનો, એમાંથી એક એક સિંહલું એના માથામાં ફોડું. હવે એવું ના કરાય બટી. શું તપેલું ના કરાય? આ હરાજ નાખવાના દાડા આવે ને તારે જ મને કાળ સડે છે, બધાના ઘરે ખીર પૂરી ઉલડતી હોય છે,
અને મારા ઘરે મરસન રોટલા ના ફાફા હશે કો. ઓહો હોય તો મરસન રોટલો નો વેત નથી, અને હું વરે ખીરપુરી ની આશા રાખીને આવ્યો તો તમે જર મરી જો ને અને ઉપડજો ને તો દેવણો બાજુ તમે જો મળે ને હોમાં તો દાઢી પકડી ને હું તો દાઢી ઉખાડી નાખજો, અને દાઢી ઉખાડી નાખજો તમે. તમારા નામ નો હરાજ મુ કરીશ, ભલે મારે વ્યાજે પૈસા લઈને તમારા નામ ના ખીરપુરી ભજન ખવડાવવા પડે. કેશ ભારે વખડી ગયો હોય એવું લાગે છે. આ છોકરો મને ઓળખે અને મને મરી ગયેલા ને મારી નાખે, એની પેલા હું અહીંથી લીટ કરતો ઉપડી જવું પડે મારે. હે બા, તમે આમ તમારા છોકરા હાટું કઈ વધાર્યું છે કે નહીં? અરે મેં તો ભેગું જ કર્યું છે બટી, મારી તો હાથ ભેટી ખાશે ને તોય કોઈ દાડો નહીં ખૂટે. હા, ઈ તો તમારી હાલત જોઈને દેખાય રૂપ કેટલું વધાર્યું હશે. હાર વેડ છોકરા, હવે હું જઉં છું, અને તાર બાપ રૂડો આવે ને તો કેજે કે આ મકર ના કાગળિયા ચેક કરાવજો બ્રો, ઈ તળસી ભાઈ ના નામે થઈ ગયું છે બેડ્યું. મારા બાપ નું નામ આવે ને કઈ રીતે ખબર? એનો મતલબ કે આ દેવણો ડોહો હતો, છેલ્લે છેલ્લે ઘર વગડો કરી ગયો. મરવા જે મને મરવા જે, ઉપર તળેલા તેલમાં મારા હાથે તળવાનો છે, તો હું મુક્તિ ના આલતા ડોહાને.